લઈ લો આધાર કાર્ડ પાન કાર્ડ લઈ હા આપણે મેન વસ્તુ તો આ છે હો ભાઈ હે હા મેન વસ્તુ આ હા ભાઈ યસ સર યસ છે યાદ છે પટેલ એ હાલતા કાંઈક લઈ લે કાર ના કેમ મન નહીં મોટર થી હાલે છે અત્યારે આ બધું કઈને કેવરાવશે તો ભડકા થાય આ છે બધી અમારી આંકોલાળી પ્રાથમિક સ્કૂલ બાળકો આવી ગયા મિત્રો બટુક ભોજન ચાલુ થઈ ગયું છે ખાઈને પછી પાછું અમારા ઘનશ્યામભાઈ કે પાણી નહીં જો તો વ્યવસ્થા કરી દીધી છે જો હેલો યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં છે તો અમે પણ બધા મજામાં છીએ તો ફ્રી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે બધાને જય માતાજી જય ગુરુદેવ મિત્રો સવારમાં વાગી ગયા છે 8 અને આજે છે બટુક ભોજન તો કે પ્રદીપભાઈનો કેદુનો ભાવ હતો કે ભાઈ આપણે બાળકોને બટુક ભોજન કરાવવાનું છે તો સ્કૂલના તમામ બાળકો જેથી કરીને 250 થી 300 બાળકોનો ટાર્ગેટ હશે કે બધા બાળકોને એમના ઘરે બટુક ભોજન કરાવવાનું છે અને સાંજે મસ્તરામ બાપુ પણ આવવાના છે એમને બાપુ પણ એમના ઘરે આમંત્રિત કર્યા છે એટલા માટે બાપુ પણ રાત્રે આવવાના છે કે દિવસે આવવાના નથી તો આપણે પ્રદીપભાઈના ઘરે જવાનું છે ને પ્રદીપભાઈનું માન હતું કે ભાઈ આપણું મઢી ગ્રુપ છે એમને બધાને બાળકોને પીરસી દેવાનું છે તો ચાલો જઈએ આપણે પ્રદીપભાઈના ઘરે ફેમિલી તો આવી ગયા છે પ્રદીપભાઈના ઘરે અને પ્રદીપભાઈના ઘરે જો અમારા ઘનશ્યામભાઈને શીકુની સાઈલ ને એવું બધું ઉખડે છે ભાઈ ફ્રૂટ સલાડ બનાવવા માટે વ્લોગ માં અહીંયા આવ્યો આ લઈ લેતો આ હું તો ખાલી હું તો રાખવા ભૂપતભાઈ પટેલ એ પટેલ લઈ લો આધાર કાર્ડ પાન કાર્ડ હોતી લઈ લઈ હા આપણે લઈ લો આપણે તમારા ભરતા નહીં મને નથી દેતા એમાં તમને કેમ દે મેન વસ્તુ તો આ છે હો ભાઈ હે હા મેન વસ્તુ આ હા ભાઈ યસ સર યસ છે યાદ છે યસ સર બનાવ્યું ભાઈ કાંઈ ઘટે નહીં ફેમિલી તો બકાલું કાપવાનું બધું જ કામ તમામ વસ્તુ હતી ફ્રૂટ સલાડનું એ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને અમારા ભૂપતભાઈ હવે બેસી ગયા છે રસોડામાં અને ખાસ અવાજ ગજબનો જ આવે છે અને સોલ ચાલુ કરી દીધી છે ભૂપતભાઈ જય માતાજી જય માતાજી અવાજ આવે છે અને આ પૂરીઓ તળવા બેસી ગયા છે એને અમારા મુન્નાભાઈ જય માતાજી ભાઈ લેડીઝમાંથી જો પૂરીઓ વણાઈને આવી ગયા અમારા ગરંતભાઈ જો વેવવા મળ્યા છે પૂરીઓ બધી અને અહીંયા આવી ગઈ છે હવે જો તેલ આવી ગયું છે હવે ભૂપતભાઈ મળે છે નાખવા અંદર ભડકો સફેદ ધુવાડો તો ગજબનો જ થાય છે અત્યારે તાપે એકલો ફટાફટી બોલે છે કારણ કે મોટરથી હાલે છે અત્યારે આ બધું પ્રેશર થાય છે ફૂલ એટલે પૂરીઓ તળવામાં થોડો ભૂપતભાઈને કેવરાવશે જો ભડકા થાય આ સાઈડથી તમને ભડકા દેખાડું એવા ભડકા થાય છે જો આ રીતનું કંઈક છે થઈ ગયું હાલતા કાંઈક લઈ લે કાર ના કેમ મન નહીં બસ રાખી ફેમિલી તો હવે તૈયાર થઈ ગયું છે ને પ્રદીપભાઈ આવે છે મેલડી માતાને અને ચામુંડ માતાનો થાળ ધરવા આવે છે તો ચાલો તમને પણ મેલડી માતા અને ચામુંડ માતાના દર્શન કરાવું આ છે મિત્રો ડાભી પરિવારનો મઠ મેં તેમને તે પહેલાં નોરતામાં દર્શન કરાવ્યા હતા ફરી પાછા આપણે આવી ગયા છીએ તો ભગવાનભાઈની બધા બેઠા છે જય માતાજી ભગવાનભાઈ
ઘનશ્યામભાઈની જો સરસ મજાનો ભાઈ ડાભી પરિવારનો મઠ છે. આ રીતે પ્રદીપભાઈ માતાજીને થાળ ધરે છે અત્યારે. તો તમને પહેલાં સામૂળ માતાના દર્શન કરાવી દઉં. જય માતાજી. આપણા ગ્રંથભાઈ જો પણ ખુરશીએ બેસી ગયા છે. માતાજીનો તાળ ધરી અને આવ્યા છે પ્રદીપભાઈની બધા બહાર. આ રીતનું કાંઈક છે. ફેમિલી તો ખુશીની વાત તો એ છે કે કહેવાય છે કે ભાઈ અત્યારે ડાભી પરિવારનો મઠ છે અને મારી જન્મભૂમિ પણ આ જ ધરા ઉપર છે. તો અત્યારે એ ધરા ઉપર છીએ કેમ કે મારો જન્મ પણ અહીંયા જ થયેલો છે અને અહીંયા અમારા જૂના ઘર હતા. કેમ કે ઘણો સમય થઈ ગયો. આ લોકોએ 4-5 વર્ષથી આ માતાજીનો મઠ બનાવી નાખ્યો છે અહીંયા. કેમ કે અને આ કહેવાય મારી જન્મભૂમિ પણ છે. તો એ ઉપર અત્યારે બ્લોગ બનાવ્યો છે અને માતાજીનો થાળ પણ ધરાઈ ગયો છે. તો ચાલો હવે બાળકો આવે છે બટુક ભોજન કરવા. તો બટુક ભોજનમાં જઈએ. આ છે મિત્રો ડાભી પરિવારના મેલડીમાં. તો જો માતાજીને પણ ભોગ લાગી ગયો છે મેલડી માતાને. તો બોલો મેલડી માત કી જય. આ રીતની કંઈક વ્યવસ્થા છે ભાઈ અહીંયા. સરસ ડાભી પરિવારના લોકો બધા સરસ માતાજી માટે મહેનત કરે છે અને સરસ એક થઈને કાર્ય કરે છે. આ ઉપર તમે જોઈ શકો છો, ઉપર પણ માળ લઈ લીધો છે મઢની ઉપર. જે કહેવાય છે મારી જન્મભૂમિ હતી. આ જન્મભૂમિ ઉપર તમે જુઓ અત્યારે પ્રગતિ માતાજીનો મઢ બન્યો છે. પણ સરસ આપણે પણ આત્માને શાંતિ થાય એવી જગ્યા છે. બાળકો આવી ગયા મિત્રો. બટુક ભોજન ચાલુ થઈ ગયું છે. નાના નાના બાળકો બધા સ્કૂલથી બોલાવી લીધા છે. જોકે 250 થી 300 બાળક આજુબાજુ બધા અહીંયા અભ્યાસ કરે છે. બધા બાળકો માટે અત્યારે બટુક ભોજન રાખેલું છે સરસ મજાનું. આ છે બધી અમારી આંકોલાળી પ્રાથમિક સ્કૂલ. બાળકો બધા અત્યારે જમવા પહોંચી ગયા છે બટુક ભોજનમાં. સાહેબ અત્યારે લઈને આવી ગયા છે. જે તો જો બધા જ્યાં છોકરાઓ જ હાલે છે એ છોકરીની લાઈન તો પાછળ જે દેખાય છે. આમાં અત્યારે બધા બાળકોને થોડાક 10 મિનિટ વહેલા આવી ગયા છે. 12 વાગી ગયા છે. તમે જોઈ શકો છો હજી લાઈન આપણા ગામની ઠેઠ ગામ હોપટ નીકળી ગઈ છે. 280 આજુબાજુ બાળકની સંખ્યા હશે અત્યારે. બધા જો હજી તો લાઈન આ દીકરીઓની બધી ચાલુ જ છે. ખાઈને પછી પાછું અમારા ઘનશ્યામભાઈ કે પાણી નહીં જો તો વ્યવસ્થા કરી દીધી છે. જો અમારા મહેશભાઈ કાકા બાળકો માટે અત્યારે સેવા ચાલુ કરી દીધી છે. બેઠા બેઠા તો ભાઈ બધાય બાળકોને અત્યારે જમવા બેહારી દીધા છે. ફ્રૂટ સલાડ, પૂરી અને સૂકી ભાજી. અત્યારે બધાય તમામ બાળકોને વાસળીમાં બધાને જમવા બેસાડી દીધા છે. તો હજી છોકરીઓ તો બધી બાકી છે. આ બધા છોકરા છે મારા ગામના. જય માતાજી હો બધાયને. વાહ વાહ વાહ. બાળકોને ફરી વાર જો બુફે લેવા ન જવું પડે એટલા માટે હવે પીરસવાનું ચાલુ કરી દીધું છે. કારણ કે થોડીક જગ્યાનો અભાવ પડે એટલા માટે પીરસવાનું ચાલુ કરી દીધું છે. હવે બેસાડી તો દીધો છે બધાને. તો હવે ફરી વાર બધા ડોલું લઈને આટા મારવા મળ્યા છે. આ બાલિકાઓ માટે અલગથી સામૂળ માતાના મઢમાં વ્યવસ્થા કરી છે બધી.
તો ફેમિલી આપણા ફ્રેન્ડ વિજયભાઈ છે એમના ઘેરે તો આંગણવાડીવાળા બાળકોનું પણ રાખ્યું છે. આ નાના નાના બાળકો બધા આંગણવાડીવાળા છે. એમને તો વિજયભાઈની વાંસળીમાં ગોઠવણી કરી છે બધાની. હા જો નાના નાના ભૂલકાઓ બધા જમી રહ્યા છે અત્યારે. ગરત ને મેં સામે બેહે રહી એવો છે ગરત. હાલો પૂરી નાખો નાખો નહીં નાખો કયા છોકરાને જોતી છે નાખો ના હાલો નાખો હાલો નાખો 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 મૂકી દો. મિત્રો 6 થી 8 વાળા બાળકો અને છોકરા બાઈક કહેતા એમને લાઈ નાખ્યા છે. નાના બાળકો બધા હતા 1 થી 5 વાળા એમને જમાડ્યા પછી બાળ મંદિરને હવે આવ્યા હતા 6 થી 8 વાળા. તો ફેમિલી બાળકો બધાને જમવાનું કામ પતી ગયું છે અને હું ને ગરંતભાઈ આવી ગયા ઘેરે. કા ગરંતભાઈ?